નમસ્કાર, હું વિનોદ રાઠોડ. ગઈકાલે ઉમરેઠની વહેલી સવારે અચાનક કમોસમી વરસાદ વરસ્યો. નવનિર્મિત રોડ પર પાણી નિકાસ માટે પૂરતી સીમા રાખવામાં ન આવી, જેના કારણે ઓડ ચોકડીથી થામણા ચોકડી સુધીના નીચાણવાળા વિસ્તારોમાં પૂરજોશે પાણી આવવાના કારણે તળાવમાં ફેરવાઈ ગયા. રસ્તા ઉપર વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આ સ્થિતિમાં તાત્કાલિક નિકાલ કામગીરી અને ડ્રેનેજ સુધારાની જરૂરિયાત ઊભી થઈ છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો.